नमस्कार, आप जी राजू जी एसटीवी समाचारों की साथ हूं छु गायत्री पंचाल। महत्वपूर्ण समाचारों की शुरुआत करी तो छे समाचार सामे आवी रहा छे। सुरेंद्रनगर ना कठाड़ा नजीक एसएमसी ना पीएसआई नु अकस्मात मां मौत निपजू छे। तो एसएमसी ना पीएसआई पठान नु अकस्मात मां मौत निपजू छे। वृद्धे ने पोस्टमार्टम माटे विरमगाम सरकारी हॉस्पिटल खाते लई जवामां आव्यो छे। तो हत्याना इरादे समग्र बनावने अंजाम आप्यो होवानी आशंका सेवामां आवी रही छे। तो एसएमसीना अधिकारीए आ अंगे तपास हाथ धरी छे। अकस्मातमां बे पोलीसकर्मीओने ईजा पहोंची छे, ज्यारे एक पीएसआईनुं मोत निपज्युं छे। सुरेन्द्रनगरना कठाड़ा नजीक एसएमसीना पीएसआईनुं मोत एसएमसीना पीएसआई पठान नु मौत निपजू छे। तो आ मुद्दे अनेक अहीं सरकता सवाल उठी रहा छे। सुरेंद्रनगर में अकस्मात पीएसआई नु मौत के कोई हत्या नु कावतरू, खुद पोलिस कर्मी नु मौत, कायदो ने व्यवस्था नी स्थिति सामे अनेक सवाल। अकस्मात नी घटना नु सत्य शू, अकस्मात के पछी हत्या? जवाबदार दोषित सामे कार्यवाही क्यारे कराशे? आवी घटना बनती अटकावा माटे शुं पगला लेवाशे? तो सुरेंद्रनगर में अकस्मात में पीएसआई नु मौत के हत्या नु कावतरू, कायदो ने व्यवस्था नी स्थिति सामे अनेक सवाल अहीं उभा थया छे। खुद पोलिस कर्मी नु मौत, तो कायदो ने व्यवस्था नी स्थिति नी कथरती हालत सुरेंद्रनगर में सामे आवी छे। जवाबदार दोषित सामे कार्यवाही क्यारे कराशे ते सौथी मोटो सवाल। वधु विगतो साथे सुरेंद्रनगर थी संवाददाता फजल लाइव जोड़ाई गया छे। फजल, कथरती सुरक्षा ने कायदो व्यवस्था ही जोवा मळी छे, खुद पीएसआई नो मौत एटले के हत्या करवामां आवी छे के अकस्मात, तेने लईने आशंका सेवामां आवी रही छे। हेलो, तो सुरेंद्रनगर में पीएसआई नो मौत जे हत्यानु कावत रूप छे के पछी अकस्मात, कायदो ने व्यवस्था नी कथरती स्थिति सुरेंद्रनगर में जोवा मळी रही छे। खुद पोलिस कर्मी नो आ घटना में मौत निपजू छे, साथे बे कर्मीओ के जे इजाग्रस्त थया छे। आ हत्यानु कोई कावतरू हतु के अकस्मात हतो, तेने लईने हवे तपास सचक्रो गतिमान करवामां आवशे। तो खुद पोलिस कर्मी नो आ घटना में मौत निपजता कायदो ने व्यवस्था नी स्थिति सामे अनेक सवाल। फजल, सुरेंद्रनगर में खुद पीएसआई पासे साथे आ घटना बनी छे, अकस्मात छे के कोई हत्या नु कावतरू, तेने लईने अनेक सवाल। खास करीने सुरेंद्रनगर जिल्लामां कायदो अने व्यवस्थानी परिस्थिति सतत कथड़ती जई रही छे, तेवा संजोगोमां सुरेंद्रनगर जिल्लामां आवारा तत्वो छे ते बेफाम बनता जई रह्या छे। सुरेंद्रनगर जिल्लामां पोलीस उपर हुमलानी घटनाओ बनती होय ते हवे सामान्य बाबतनी घटना बनी गई होय तेवुं लागी रह्युं छे। कारण के ताजेतरमां सुरेंद्रनगर जिल्लाना दसाड़ा पोलीस उपर पण हुमलो थयो हतो, अने हवे आ जे एसएमसीना पीएसआई छे तेमनी उपर कार चढ़ावी दे अने बुटलेगरो द्वारा हत्या करी नाखवामां आवी होवानी शंका अने सुरेंद्रनगर जिल्लामां चर्चा सेवाई रही छे। ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં જ્યારે દારૂ જુગાર અને ખાસ કરીને આવારા તત્વો દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી છે, તેમાં સુરેન્દ્રનગર જિલ્લામાં એસએમસીની ટીમો છે તે સતત દરોડા પાડી રહી છે। આવા દરોડાઓ ખાસ કરીને બુટલેગરોને ઝડપતી હોય છે અને ખાસ કરી જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય છે તેના ઉપર એસએમસી દરોડા પાડી કાયદેસર કડક કાર્યવાહી કરતી હોય છે। એટલે તે પ્રકારે સુરેન્દ્રનગર જિલ્લામાં જિલ્લા પોલીસની કામગીરી સામે શંકા ઉપજાવતા બનાવો સામે આવી રહ્યા છે। ત્યારે આજે સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના કઠાડા નજીક જે એસએમસીના પીએસઆઈ પઠાણ છે તેમનું હાલ મોત નિપજવા પામ્યું છે। ખાસ કરીને અકસ્માતમાં મોત છે કે હત્યા તે અંગેની હાલ તપાસ ચાલી રહી છે। પોતાની ફોર્ચ્યુનર કારમાં પીએસઆઈ પઠાણ રેડ કરવા જઈ રહ્યા હતા, તે દરમિયાન તેમની ફોર્ચ્યુનર કારને ટક્કર લગાવવામાં આવી છે અને તેમાં ફોર્ચ્યુનર કારમાં બેઠેલા બે પોલીસ કર્મચારીઓને પણ ઈજાઓ પહોંચી છે અને પીએસઆઈ પઠાણનું તો ઘટના સ્થળે મોત નિપજવા પામ્યું છે। હાલ જે પીએસઆઈ પઠાણનો મૃતદેહ છે તેને વિરમગામ સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો છે। એસએમસીના મુખ્ય અધિકારીઓ પણ વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે પહોંચ્યા છે। દસાડા પોલીસના પીએસઆઈ સહિતનો સ્ટાફ પણ ત્યાં દોડી ગયો છે અને આ અંગે હવે તપાસ હાથ ધરવામાં આવી રહી છે।
ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં એક તરફ બુટલેગરો બેફામ બનતા જઈ રહ્યા છે ત્યારે હાલ બુટલેગરો દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યા હોવાની ચર્ચા સેવાઈ રહી છે ત્યારે હવે આ દિશામાં યોગ્ય તપાસ થાય કોના દ્વારા આ પ્રકારનું પગલું ભરવામાં આવ્યું અને પીએસઆઈ ની કાર સાથે અકસ્માત સર્જવામાં આવ્યો તે પણ એક સળગતો સવાલ છે પરંતુ હાલ પીએસઆઈ ના મોત બાદ પોલીસ બેડામાં શોકની લાગણી વ્યાપી જવા પામી છે હાલ મૃતદેહને વિરમગામ સરકારી હોસ્પિટલ લઈ જવામાં આવ્યો છે ત્યારે મુખ્ય અધિકારી એસએમસી ના ત્યાં પહોંચ્યા છે અને હાલ તપાસ હાથ ધરી રહ્યા છે પરંતુ સુરેન્દ્રનગર જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાના જાણે લીરે લીરા ઉડતા હોય તે પ્રકારના બનાવો બની રહ્યા છે એટલે જાણે સુરેન્દ્રનગર જિલ્લો સમગ્ર ગુજરાત રાજ્યમાં ક્રાઇમનું હબ બની ગયું હોય તેવું લાગી રહ્યું છે છાસ વારે ફાયરિંગની ઘટનાઓ બને છે છાસ વારે જૂથ અથડામણના બનાવો બને છે એસિડ એટેકની ઘટનાઓ બને છે પથ્થરમારાની ઘટનાઓ બને છે અને આવા પ્રકારની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે આવા અવારા તત્વો જી ફસલ આ અકસ્માત કેવી રીતે સર્જવામાં આવ્યો કે જેથી હત્યા થઈ હોય તેવી શંકા ઉપજાય છે ખાસ કરીને જ્યારે પ્રથમ દ્રષ્ટિએ જોવામાં આવે તો પીએસઆઈ પઠાણ અને તેમનો સ્ટાફ ફોર્ચ્યુનર કાર લઈ અને કઠાડાથી પસાર થઈ રહ્યો હતો તે દરમિયાન આ અકસ્માત સર્જવામાં આવ્યો છે હાલ ત્યાં કોઈ અન્ય વાહન અકસ્માત સર્જેલું મળી આવ્યું નથી તે વાહન ફરાર થઈ ગયું હોય તેવું હાલ પોલીસનું કહેવું છે પરંતુ આ દિશામાં હાલ તપાસ ચાલુ છે માત્ર જે પીએસઆઈ ની કાર ફોર્ચ્યુનર છે ત્યાં પડી હોવાનું નજરે પડી રહ્યું છે તેને પણ ગંભીર ટક્કર લાગી હોવાનું પણ પ્રાથમિક તબક્કામાં જાણવા મળી રહ્યું છે ફોર્ચ્યુનર જેવી કારનો બુકડો બોલાવી દેવામાં આવ્યો છે એટલે ચોક્કસ આ અકસ્માત સર્જી અને જે તત્વો છે આવારા તત્વો છે તે ફરાર બની ગયા છે પરંતુ હાલ દસાડા પોલીસ ત્યાં છે પાટડી પોલીસ ત્યાં છે સ્થાનિક ડીવાયએસપી પણ ત્યાં પહોંચ્યા છે અને આ દિશામાં તપાસ હાથ ધરી રહ્યા છે આજુબાજુના સીસીટીવી ફૂટેજ હોય અથવા તો કોઈ હ્યુમન સોર્સની મદદથી કોના દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું છે તે દિશામાં હાલ તપાસ ચાલુ છે પરંતુ જે પીએસઆઈ એસએમસી ના પીએસઆઈ પઠાણ ના મોત બાદ બે પોલીસ કર્મચારીઓને ઈજાઓ પણ પહોંચી છે તેમને પણ વિરમગામની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે રાખવામાં આવ્યા છે પરંતુ હાલ તપાસ ચાલુ છે આ દિશામાં અનેક પ્રકારના ઘટસ્ફોટ થવાની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે પ્રથમ તબક્કામાં બુટલેગરો દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવી હોવાની શંકા અને ચર્ચા સેવાઈ રહી છે પરંતુ તપાસના અંતે આ સમગ્ર બાબતનો ધડાકો થશે તેવું હાલ પોલીસ અધિકારીઓનું કહેવું છે જી ફસલ આ સાથે અન્ય બે કર્મચારીઓ પણ હતા કે જે ઇજાગ્રસ્ત થયા છે તે લોકોનું શું માનવું છે શું કહેવું છે આ ઘટનાને અંજામ જાણી જોઈને આપવામાં આવ્યો હતો તે પ્રકારની તમને શંકા લાગી રહી છે કે શું ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય છે ત્યારે બહારની ટીમો સુરેન્દ્રનગર આવી દરોડા પાડતી હોય છે એટલે જે આ બે પોલીસ કર્મચારીઓ હતા તેમની હાલત પણ હાલ ગંભીર છે તેમને પણ સુરેન્દ્રનગરની દસાડા હોસ્પિટલમાં પ્રથમ સારવાર આપ્યા બાદ તેમને ગંભીર હાલતમાં વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા છે તેમની પૂછપરછ હાલ હાથ ધરવામાં આવી રહી છે ત્યારે ત્યાં અધિકારીઓ દોડી ગયા છે પરંતુ હાલ આ બાબતે કોઈ પણ પ્રકારની તેમની પ્રતિક્રિયાઓ સામે આવી નથી એટલે ટૂંક સમયમાં તેમની પ્રતિક્રિયાઓ પણ સામે આવશે અને આ અંગે પોલીસ મથકમાં ગુનો પણ દાખલ કરવામાં આવશે પરંતુ સવાલ એ છે કે આ જે ફોર્ચ્યુનર કાર મળી છે તેની આજુબાજુમાં અન્ય કોઈ પણ પ્રકારનું વાહન નથી મળ્યું એટલે ટક્કર મારી અને આવા અજાણ્યા ઇસમો નાસી ગયા હોવાની શંકાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે પરંતુ તપાસના અંતે સમગ્ર બાબતનો ધડાકો થશે અને આ બંને જે ઇજાગ્રસ્ત પોલીસ કર્મચારીઓ છે તેમના મુખ્ય નિવેદન ઉપર જ આ આગળની તપાસ શરૂ કરવામાં આવશે હાલ ત્યાં એસએમસી ના અધિકારીઓ પહોંચી ગયા છે અને બંને ઇજાગ્રસ્ત પોલીસ કર્મચારીઓને સારવાર આપવામાં આવી રહી છે અને મૃતક પીએસઆઈ નું પીએમ છે તે હાલ વિરમગામની સરકારી હોસ્પિટલમાં શરૂ કરવામાં આવ્યું છે જી જી ફસલ આપ જોડાયા માહિતી આપી તે બદલ આપનો આભાર તો સુરેન્દ્રનગરમાં અકસ્માતની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે પોલીસ કર્મચારી પઠાણ કે જેમનું આ ઘટનામાં મોત નિપજ્યું છે હવે તપાસ દ્વારા ખ્યાલ આવશે કે આ ઘટના કોઈ હત્યાનું કાવતરું હતું કે અકસ્માતની ઘટનામાં આ મોત નિપજ્યું છે સીસીટીવી કેમેરાની તપાસ કરવામાં આવશે આ સાથે જે બે અન્ય પોલીસ કર્મચારીઓ જે હતા કે જે ઇજાગ્રસ્ત થયા છે જે પ્રત્યદર્શી હતા તેમના પણ નિવેદનો લેવામાં આવશે અને આખરે આ ઘટના હત્યા હતી કે અકસ્માતમાં મોત નિપજ્યું છે તેને લઈને હવે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે સુરેન્દ્રનગરનો આ બનાવ છે કે જેમાં પીએસઆઈ નું મોત નિપજ્યું છે ખુદ પોલીસ કર્મીનું મોત નિપજતા કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે અનેક સવાલો ઉઠ્યા છે કારણ કે ફોર્ચ્યુનર ગાડીમાં પીએસઆઈ હતા અને આ પ્રકારની ગાડીમાં મોત નિપજવું તો આ હત્યાનું કાવતરું હોઈ શકે તેને લઈને પણ આશંકાઓ સેવામાં આવી રહી છે